नमस्कार, आपनो हार्दिक स्वागत छे एज्युकेशन गुजरात चेनलमां। आज आपणे धोरण 11 कॉमर्सना अर्थशास्त्र विषयनो 5मो पाठ आवक अने खर्चना ख्यालोनो आ भाग बीजो छे। अगाउ आपणे पहेला भागमां प्रश्न जवाब शीखी गया, त्यारबादना बाकी रहेला भाग बीजा अने त्रीजो भाग पण आपणो टूंक समयमां आवी जवानो छे, जेथी पूर्ण पाठ ना प्रश्न जवाब आपणे शीखी शकशू। जो तमे चेनल पर नवा हो तो चेनल सब्सक्राइब कर लेजो, बेल आइकन प्रेस कर दीजो, वीडियो गमे तो लाइक शेर कर दीजो। तो आपणे शीखीए प्रश्न जवाब। प्रश्न बीजो छे, नीचेना प्रश्नना एक वाक्य में उत्तर आपो। पहेलो प्रश्न आपने एम कीधो छे कि उत्पादन वधे त्यारे सरेराश स्थिर खर्च केम घटे छे। तो जेम उत्पादन वधे तेम कुल स्थिर खर्च वधु ने वधु एकमों वच्चे वेचाय छे, वधारे एकम वेचे वेचाय छे एटले झड़पथी काम थशे, एटले ते शुं थशे के एनुं स्थिर खर्च छे ए घटवा मांडशे। बीजो प्रश्न, सीमांत खर्च जाणवानुं सूत्र आपो। तो सीमांत खर्च जाणवानुं सूत्र नीचे मुजब छे। एम सी एन માં સી એન માઇનસ સી એન માઇનસ વન જેટલું, જ્યાં એમ સી એનમાં એનના એકમે સીમાંત ખર્ચ કહેવાય છે, સી એનમાં એન એકમના ઉત્પાદનનો કુલ ખર્ચ કહેવામાં આવે છે, અને સીમાં એન માઇનસ વન એટલે કે એન માઇનસ વન એટલે કે એકમના ઉત્પાદનનો કુલ ખર્ચ। ત્રીજો પ્રશ્ન, સ્થિર ખર્ચ એટલે શું, સ્થિર ખર્ચની રેખા કેવી હોય છે। તેનો જવાબ છે, સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદન વધે ઘટે કે શૂન્ય થતાં જે ખર્ચમાં કોઈ ફેરફાર ન હોય તેવા ખર્ચને જ સ્થિર ખર્ચ કહેવાય છે। સ્થિર ખર્ચની રેખા એક અક્ષને સમાંતર હોય છે। ચોથો પ્રશ્ન, આવકના કયા ખ્યાલને કિંમત કહી શકાય। તેનો જવાબ છે, આવકના સરેરાશ આવકના ખ્યાલને જે છે, આવકના કયો સરેરાશ આવક એ ખ્યાલને જ એની કિંમત કહી શકાય। પાંચમો પ્રશ્ન, સીમાંત આવક કોને કહેવાય। તેનો જવાબ છે, વસ્તુના વધારાના એક એકમના વેચાણના પરિણામે પેઢીની કુલ આવકમાં જે વધારો થાય ને તેને જ સીમાંત આવક કહેવામાં આવે છે। છઠ્ઠો પ્રશ્ન, ટૂંકો ગાળો એટલે શું। નો જવાબ છે, ટૂંકો ગાળો સમયનો એવો ગાળો છે જે દરમિયાન પેઢીમાં ઉત્પાદનના કેટલાક સાધનો સ્થિર હોય। સાતમો પ્રશ્ન, વૈકલ્પિક ખર્ચ એટલે શું, એટલે કે ઉત્પાદનના સાધનોનું શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવામાં આવે છે તેને જ વૈકલ્પિક ખર્ચ કહે છે। આઠમો પ્રશ્ન, નાણાકીય ખર્ચ કોને કહેવાય। તેનો જવાબ છે, ઉત્પાદન પ્રક્રિયામાં નાણાંના સ્વરૂપમાં જે ખર્ચાઓ થતા હોય તેને નાણાકીય ખર્ચ કહે છે। નવમો પ્રશ્ન, સીમાંત આવક કરતાં સીમાંત ખર્ચ ઓછો હોય ત્યારે પેઢીને શું મળે છે। આવક વધવાની છે તમને ખ્યાલ છે એટલે તો નફો થવાનો છે ને, સીમાંત આવક કરતાં સીમાંત ખર્ચ ઓછો હોય ત્યારે પેઢીને શું થશે, નફો મળે છે। ખર્ચ કરતાં આવક વધી જાય એટલે નફો થવાનો છે। દસમો પ્રશ્ન, વાસ્તવિક ખર્ચ એટલે શું। તેનો જવાબ છે, ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા શ્રમિક, નિયોજક, મૂડીપતિ જે માનસિક અને શારીરિક કષ્ટ ઉઠાવે છે તે વસ્તુના ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ છે। વાસ્તવિક ખર્ચને નાણાંના સ્વરૂપમાં રજૂ કરી શકાતું નથી। અગિયાર પ્રશ્ન, ઉત્પાદન ખર્ચ એટલે શું। તેનો જવાબ છે, કોઈ પણ વસ્તુ છે કે સેવાના ઉત્પાદન કરવા માટે જે ખર્ચ કરવામાં આવે તેને ઉત્પાદન ખર્ચ કહે છે।
बारमो प्रश्न, वास्तविक खर्च बीजा कया नाम थी ओळखाय छे? तेनो जवाब छे वास्तविक खर्च बिन नाणाकीय खर्च थी ओळखाय छे। तेरमो प्रश्न, वैकल्पिक खर्च नो ख्याल कया अर्थशास्त्रीए रजू कर्यो हतो? तेनो जवाब छे वैकल्पिक खर्च नो ख्याल ऑस्ट्रेलियन अर्थशास्त्रीए रजू करेल छे। केनो? वैकल्पिक खर्च नो ख्याल। 14मो प्रश्न, वैकल्पिक खर्च नो ख्याल कई हकीकत पर आधारित छे? तेनो जवाब छे उत्पादनना साधनों एक करता वधारे विकल्प उपयोग धरावे छे ते हकीकत पर वैकल्पिक खर्च आधारित छे। प्रश्न 15, वैकल्पिक खर्च नो ख्याल क्यारे उपयोगी बनतो नथी? तेनो जवाब छे जो उत्पादननो साधन एक मात्र एक ज उपयोग धरावतु होय, वधारे मल्टीटास्किंग न होय, मात्र एक ज उपयोग धरावतु होय, बीजू विशिष्ट प्रकारनो होय तो वैकल्पिक खर्चनो ख्याल एमां उपयोगी बनतो नथी। 16मो प्रश्न, 1000 पेनना उत्पादन माटे 50000 नो खर्च थाय तो ए कया प्रकारनो खर्च छे? तो 1000 पेनना उत्पादन माटे 50000 रुपियानो खर्च थाय तो ए रुपिया एवा एटले क्यो खर्च थयो? नाणाकीय खर्च छे। 17मો प्रश्न, टूंका गाळाના ઉત્પાદન ખર્ચનું વિભાજન કેવી રીતે કરવામાં આવે છે? તો એનો જવાબ છે ટૂંકા ગાળાના ઉત્પાદન ખર્ચનું વિભાજન, પહેલું તો સ્થિર ખર્ચ, બીજું અસ્થિર ખર્ચ, એમ બે વિભાગમાં કરવામાં આવે છે। 18મો પ્રશ્ન, લાંબો ગાળો એટલે શું? તેનો જવાબ છે લાંબો ગાળો એટલે એવો ગાળો જે સમય દરમિયાન પેઢીમાં ઉત્પાદનના બધા સાધનો અસ્થિર હોય એને લાંબો ગાળો કહે છે। 19મો પ્રશ્ન, સ્થિર ખર્ચમાં શું બદલાય છે અને શું બદલાતું નથી? તેનો જવાબ છે સ્થિર ખર્ચમાં ઉત્પાદનનું પ્રમાણ બદલાય છે પરંતુ એનો ખર્ચ બદલાતો નથી। પ્રમાણ વધારે પ્રમાણ હોય ઓછું હોય પણ એનો ખર્ચ કદી બદલાતો નથી। 20મો પ્રશ્ન, અસ્થિર ખર્ચ એટલે શું અને અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? તેનો જવાબ છે ઉત્પાદનના અસ્થિર સાધનો પર જે ખર્ચ કરવામાં આવે તેને અસ્થિર ખર્ચ કહે છે। અસ્થિર ખર્ચ રેખા ધન ઢાળવાળી હોય છે। પ્રશ્ન 21, અસ્થિર ખર્ચ ક્યારે શૂન્ય હોય છે અને ક્યારે વધે છે? તેનો જવાબ છે ઉત્પાદન શૂન્ય હોય ત્યારે અસ્થિર ખર્ચ શૂન્ય હોય છે અને ઉત્પાદન જેમ વધે તેમ તે વધે છે। પ્રશ્ન 22મો, અસ્થિર ખર્ચ બીજા કયા નામથી ઓળખાય છે અને શા માટે? તેનો જવાબ છે અસ્થિર ખર્ચ અસ્થાયી, પ્રત્યક્ષ અથવા મુખ્ય ખર્ચથી ઓળખાય છે કારણ કે આ ખર્ચ ઉત્પાદન સાથે જ સીધી રીતે સંકળાયેલ હોય છે એટલા માટે। 23મો પ્રશ્ન, અસ્થિર ખર્ચને કેવો નિયમ લાગુ પડે છે? એનો જવાબ છે અસ્થિર ખર્ચને શરૂઆતના તબક્કામાં વધતી પેદાશ અને ત્યારબાદ ઘટતી પેદાશનો નિયમ લાગુ પડે છે। પ્રશ્ન 24, કુલ ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે કેવો સંબંધ છે? તેનો જવાબ છે કુલ ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે। પ્રશ્ન 25, કુલ ખર્ચમાં થતો ફેરફાર કોને આધારિત છે? તેનો જવાબ છે કુલ ખર્ચમાં થતો ફેરફાર અસ્થિર ખર્ચમાં થતા ફેરફારના પ્રમાણ પર આધારિત છે। પ્રશ્ન 26, ઉત્પાદક કયા ખર્ચની બાબતમાં નિશ્ચિત હોય છે? તેનો જવાબ છે ઉત્પાદન
ઉત્પાદક છે જે ઉત્પાદન કરે છે એ ઉત્પાદક સ્થિર ખર્ચની બાબતમાં હંમેશા નિશ્ચિત હોય છે. 27મો પ્રશ્ન, સરેરાશ સ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? તેનો જવાબ છે, સરેરાશ સ્થિર ખર્ચની રેખા ઋણ ઢાળવાળી હોય છે. પ્રશ્ન 28, સરેરાશ અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? તેનો જવાબ છે, સરેરાશ અસ્થિર ખર્ચની રેખા યુ આકારની હોય છે. પ્રશ્ન 29, કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચના સરવાળાને કુલ ઉત્પાદન વડે ભાંગતા શું મળે છે? તેનો જવાબ છે, કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચના સરવાળાને કુલ ઉત્પાદન વડે ભાગતા એનો સરેરાશ ખર્ચ મળે છે. પ્રશ્ન 30, સીમાંત ખર્ચની વ્યાખ્યા લખો. તેનો જવાબ છે, વધારાનું એક એકમ ઉત્પાદિત કરવાથી કુલ ખર્ચામાં થતો વધારો જ સીમાંત ખર્ચ કહેવાય છે. પ્રશ્ન 31, સીમાંત ખર્ચ કયા ખર્ચથી સ્વતંત્ર છે? એનો જવાબ છે, સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી સ્વતંત્ર છે. પ્રશ્ન 32, સરેરાશ ખર્ચ લઘુત્તમ ક્યારે થાય? તેનો જવાબ છે, જ્યારે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ સરખા થઈ જાય ત્યારે સરેરાશ ખર્ચ છે એ લઘુત્તમ એટલે કે ઓછો થઈ જાય છે. 33મો પ્રશ્ન, આવકના ખ્યાલોનું વર્ગીકરણ જણાવો. જવાબ છે, આવકના ખ્યાલના ત્રણ વિભાગ વેચવામાં આવે છે. પહેલી છે કુલ આવક, બીજું સરેરાશ આવક અને ત્રીજી છે સીમાંત આવક. પ્રશ્ન 34, કુલ આવકનો આધાર કઈ બે બાબત પર રહેલો છે? જવાબ છે, કુલ આવકનો આધાર બે બાબત પર રહેલો છે. પહેલું છે એકમ દીઠ કિંમત અને બીજું છે એનું કુલ વેચાણ. પ્રશ્ન 35, પૂર્ણ હરીફાઈવાળા બજારમાં વસ્તુની કિંમત સરેરાશ આવક અને સીમાંત આવક વચ્ચે શું સંબંધ છે? તેનો જવાબ છે, પૂર્ણ હરીફાઈવાળા બજારમાં વસ્તુની કિંમત બરાબર સરેરાશ આવક બરાબર સીમાંત આવક થાય છે એટલે ઇક્વલ હોય. પ્રશ્ન 36, અપૂર્ણ હરીફાઈવાળા બજારમાં વેચાણમાં વધારો થતાં કુલ આવક સરેરાશ આવક અને સીમાંત આવકમાં શું ફેરફાર જોવા મળે છે? એનો જવાબ છે, અપૂર્ણ હરીફાઈવાળા બજારમાં વેચાણમાં વધારો થતાં કુલ આવક ઘટતા દરે વધે છે જ્યારે સરેરાશ આવક અને સીમાંત આવક ઘટે છે. આ અપૂર્ણ હરીફાઈ માટે થયું. પ્રશ્ન 37, આવક અને ખર્ચના ખ્યાલો શું નક્કી કરે છે? એનો જવાબ છે, આવક અને ખર્ચના ખ્યાલો સામાન્ય ઉત્પાદનની સપાટી નક્કી કરે છે. પ્રશ્ન 38, આધુનિક યુગમાં વાસ્તવિક ખર્ચનો ખ્યાલ કોના સંદર્ભમાં વિચારવામાં આવે છે? એનો જવાબ છે, આધુનિક યુગમાં વાસ્તવિક ખર્ચનો ખ્યાલ એનો મૂડીરોકાણ અને નિયોજકના સંદર્ભમાં વિચારવામાં આવે છે. પ્રશ્ન 39, ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ જણાવો. એનો જવાબ છે, ઉત્પાદન ખર્ચમાં પહેલો પોઈન્ટ થશે ટૂંકા ગાળાનું ઉત્પાદન ખર્ચ, બીજું લાંબા ગાળાનું ઉત્પાદન ખર્ચ, એમ બે વિભાગમાં ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ થાય છે, ટૂંકો ગાળો અને લાંબો ગાળો. પ્રશ્ન 40, અપૂર્ણ હરીફાઈના બજારમાં વસ્તુની કિંમત ઘટતા સીમાંત આવક અને સરેરાશ આવકમાં શું ફેરફાર થાય છે? તેનો જવાબ છે, અપૂર્ણ હરીફાઈની બજારમાં વસ્તુની કિંમત ઘટતા સીમાંત આવક અને સરેરાશ આવક બંને ઘટે છે, પરંતુ સરેરાશ આવક ઘટતા સીમાંત આવકમાં ઘટાડો ઝડપથી થઈ જાય છે. સરેરાશ આવક ઘટે તો સીમાંત આવક ઝડપથી ઘટી જાય છે. પ્રશ્ન 30, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો.
पहलो प्रश्न, समय टूको गाड़ो एटले शू? एनो जवाब छे, समय टूको गाड़ो एटले के एवो गाड़ो के जे गाड़ा में पेढ़ीना कद में फेरफार करी शकातो नथी, परंतु स्थापित उत्पादन शक्ति वधारो करीने एनु उत्पादन ज वधारी शकाय छे। आनो टूको गाड़ो कहे समय टूको गाड़ो समय एवो गाड़ो छे जे दरमियान पेढ़ी में यंत्र सामग्री, कारखानु मकान, प्लांट जेवा साधनों स्थिर होय। खास यंत्र सामग्री, कारखानु मकान, एनो प्लांट, ए बधा एक साधनों के होवा जोईए, स्थिर होवा जोईए समय टूका गाड़ा माटे। टूका गाड़ा में काचो माल, श्रमिकों, वीजली वगैरह अस्थिर साधनों वधारी के घटाड़ी उत्पादन में वधारो घटाड़ो करी शकाय छे। बीजो प्रश्न, सरेराश स्थिर खर्च एटले शू? उदाहरण आपो। तेनो जवाब छे, पेढ़ीना कुल स्थिर खर्च ने कुल उत्पादनना एकम वड़े भागवाथी जे खर्च मळे तेने सरेराश स्थिर खर्च कहेवाय छे। सरेराश स्थिर खर्च ए एकम दीठ स्थिर खर्च छे, તે શોધવા માટેનું સૂત્ર નીચે મુજબ છે। સરેરાશ સ્થિર શોધવા માટે કુલ સ્થિર ખર્ચના છેદમાં કુલ ઉત્પાદન એકમો મૂકવામાં આવે છે, એટલે સરેરાશ સ્થિર ખર્ચ મળી જાય। એને સૂત્ર પણ કહી દો, એ એફ સી ઇક્વલ ટુ ટી એફ સી અપોન ટીપી થશે। ઉદાહરણ જોઈએ કે ધારો કે કોઈ એક પેઢીનું કુલ સ્થિર ખર્ચ 80,000 રૂપિયા છે અને પેઢી 2500 એકમોનું ઉત્પાદન કરે છે, તો એની સરેરાશ સ્થિર ખર્ચ 80,000ના છેદમાં 2500 એટલે કે 32 રૂપિયા સરેરાશ સ્થિર ખર્ચ થયો કહેવાય। પ્રશ્ન ત્રીજો, લાંબા ગાળે બધા ખર્ચાઓ અસ્થિર બની જાય છે, સમજાવો। એનો જવાબ છે, લાંબા ગાળે ઉત્પાદનના બધા સાધનો પરિવર્તનશીલ હોય છે। પ્લાન્ટ, यंत्र सामग्री, कारखानानु मकान वगैरेना प्रमाण में वधारो घटाड़ो करी शकाय छे। लांबा गाड़ाना उत्पादन वधारवा माटे उत्पादनना साधनोनु प्रमाण वधता एना पेढ़ीनु कद विस्तार एटले मोटू थाय छे। आम खर्च उत्पादन प्रमाण साथे ज बदलाय छे, बराबर? विस्तार छे एटले खर्चे वधो एने उत्पादने वधू। आम लांबा गाड़ामां स्थिर खर्च जेवुं कंई होतुं ज नथी लांबा गाड़ा माटे, तेथी बधा खर्चाओ केवा बनी जाय छे? अस्थिर बनी जाय छे। चौथो प्रश्न, कुल खर्च अने कुल आवकनो अर्थ आपो। एनो जवाब छे, कुल खर्च एटले के कुल खर्च एटले के पेढ़ीना कुल स्थिर खर्च अने कुल अस्थिर खर्चनो सरवाळो प्लस करवामां आवे, बराबर? कुल खर्च इक्वल टू कुल स्थिर खर्च वत्ता कुल अस्थिर खर्च, एटले कुल खर्च मळी जाय छे। टीसी इक्वल टू टी एफ सी वत्ता टीवीसी। कुल उत्पादन अने कुल खर्च वच्चेना कार्यकरणनो संबंध छे, उत्पादन वधे तो एनो खर्च वधे। उत्पादन वधता मात्र अस्थिर खर्चमां वधारो थाय छे, तेथी कुल खर्च અસ્થિર ખર્ચના વધારાના પ્રમાણમાં જ વધે છે। કુલ આવક જોઈએ તો કે પેઢી તેના વેચાણમાંથી જે આવક મેળવે છે તેને પેઢીની કુલ આવક તરીકે ઓળખવામાં આવે છે। પેઢી જેટલો માલ વેચે એની આવક થઈ એ પેઢીની કુલ આવક થઈ કહેવાય। પેઢીની કુલ આવકનો આધાર પેલું એકમ દીઠ કિંમત અને એના કુલ વેચાણ ઉપર, એટલે કે એક એકમની કેટલી કિંમત છે અને એ કેટલા વેચ્યા એની ઉપરથી પેઢીની કુલ આવક નક્કી થશે। સૂત્ર જોઈએ તો કુલ આવક બરાબર વેચાણના એકમો ગુણ્યા એકમ દીઠ કિંમત, ટી આર ઇક્વલ ટુ ક્યુ ક્રોસ પી। જો વેચાણના એકમો વધે કે ઘટે અથવા તો એકમ દીઠ કિંમત વધે કે ઘટે આ બંને ફેરફાર થાય તો કુલ આવક બદલાઈ જાય છે। જો એકમની કિંમત વધી જાય, કારણ કે ક્રોસમાં છે એટલે કુલ આવક વધવાની છે, એકમની કિંમત ઘટી જાય તો કુલ આવક ઘટી જાય,
वेचाणना एकमों घटीए तो ये कुल आवक घटी जाए, वेचाणना एकम वधी जाए तो कुल आवक वधी जाए, एटले बन्ने में कई पण फेरफार थाय तो एनी आवक बदलावानी छे। पांचमो प्रश्न, सरेराश आवक ने सीमांत आवक उदाहरण आपीने समझाओ। एनो जवाब छे सरेराश आवक, एटले सरेराश आवक एटले वस्तुनी एकम दीठ आवक कुल आवक ने कुल वेचाण वडे भागवाथी सरेराश आवक मळे छे। जेनु सूत्र आपणे जोईए, सरेराश आवकनु कुल आवकना छेदमां कुल वेचाण, ए आर इक्वल टू टी आर अपॉन क्यू। जेम के एक वस्तु छे, आपणे धारो लईए एक वस्तु ने पेढीनी कुल आवक 10,000 रुपया होय ने कुल वेचाणमां 400 एकम होय तो एनी सरेराश आवक केटली थाय? 10,000 छेदमां 400, बे बे मींडा रद थई गया, 100 ભાગ્યા 4 એટલે 25 રૂપિયા સરેરાશ આવક થઈ। સરેરાશ હંમેશા કિંમત બરાબર હોય છે, પરિણામે પેઢીની માંગ રેખા એ જ એની સરેરાશ આવક રેખા થઈ કહેવાય। હવે જોઈએ સીમાંત આવક, તો કે સીમાંત આવક એટલે કે વસ્તુના વધારાના કંઈ એક એકમ અલગથી એક એકમ ચાલુ કર્યું એ વેચાણથી पेढ़ी ने जी आवक थी गई ने इने सीमांत आवक कहेवामां आवे छे। जेम के पेढ़ी एक वस्तु 20 एकमों वेचाण करी कुल आवक 1,000 रुपया मेळवे छे, हवे पेढ़ी 21 एकमों वेचाण करी तेवी पेढ़ीनु कुल आवक केटली थई गई? 1,050 थई गई। हवे पेढ़ीनी आवक में जे 50 रुपयानो वधारो थयो ने एनी सीमांत आवक थई कहेवाय। सूत्र में सीमांत आवक नीचे प्रमाण दर्शाई शकाय, एम आर एन इक्वल टू आर एन माइनस 1, ज्या एम आर एन में छे एन ए एकमना वेचाण छे सीमांत आवक छे, ज्या आर एन में एन छे एकमों वेचाण माथी कुल आवक छे, अने एन माइनस 1 लखी एकमों ना वेचाण माथी कुल आवक छे, बराबर। छठो प्रश्न, સમયનો લાંબો ગાળો એટલે શું? તેનો જવાબ છે સમયનો લાંબો ગાળો એટલે કે એવો ગાળો જે દરમિયાન પેઢીના બધા જ સાધનો કેવા હોય? અસ્થિર હોય, એટલે એવા સાધનોમાં ફેરફાર કરી શકાય। સમયના લાંબા ગાળાના પ્લાન્ટ, યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન વગેરે અસ્થિર સાધનોમાં પ્રમાણમાં એનો વધારો ઘટાડો કરી એના ઉત્પાદનમાં વધારો ઘટાડો એટલે કે વધઘટ કરી શકાય છે સમયના લાંબા ગાળામાં। લાંબા ગાળે નવી અને આધુનિક યંત્ર સામગ્રી કે ટેકનોલોજી દ્વારા ઉત્પાદનના એકમોનું કદ પણ વિસ્તારી શકાય છે। તો આ તો આપણે 3માં 11માં કોમર્સ અર્થશાસ્ત્ર चैप्टर 5 માં નો પાર્ટ 2 નો પ્રશ્ન જવાબ જોતા રહો એજ્યુકેશન ગુજરાત।